नमस्कार दर्शक मित्रों, फरी एक बार आप सबनो स्वागत छे। आप जोई रह्या छो एस लाइव न्यूज बुलेटिन नजर नाखीए अत्यार सुधीना मुख्य समाचारो पर। अमदावादना सीजी रोडनी ज्वेलरीनी दुकान पर ताटक्या तस्करो। आजे कारगिल दिवस, जांबाज जवानों ने देशनी सलामी। अन्नाना आंदोलन नो फियास्को, बीजा दिवसे न देखाया बाबा के न उमटे लोक जुवाल। अमदावाद सीरियल ब्लास्ट में आज चौथी वर्षी, मृतकों ने अपाई श्रद्धांजलि। मुंबई दिल्ली ना भावे अमदावाद ने पण मळशे सीएनजी, गुजरात हाईकोर्ट नो आदेश। मालधारी समाजे आपलं आवेदन पत्र। एबीवीपीनुं छात्र सम्मेलन, अध्यक्ष अने मंत्रीनी कराई निमणूक। सौथी पहेला वात करीए अमदावादनी, तो अमदावादना सीजी रोड पर आवेली एक ज्वेलरीनी दुकानमां तस्करो त्राटक्या। अमदावादना सीजी रोड पर आवेला रत्नम कॉम्प्लेक्समां आवेली श्रृंगार ज्वेलर्स नामनी दुकान ज्यां तस्करो त्राटक्या, जेमां अंदाजित रूपया 72,80,000 ना दागीनानी चोरी थई। आ घटनानी जाण थता दुकानना मालिक, पोलीस अने एफएसएलनी टीम पण घटनास्थळे दोड़ी आवी हती। उल्लेखनीय छे कि आ घटना पाछळ कोई जाण भेदू होवानुं पण सूत्रो मानी रह्या छे, जो कि पोलीसे संपूर्ण घटनानी तपास करी वधु तपास हाथ धरी छे। शहीदों की चिताओं पर लगेंगे हर वर्ष मेले, वतन पे मिटने वालों का यही निशा होगा। कारगिल युद्ध दरमियान पाकिस्तान ने धूल चटाड़ी मां भूमि की रक्षा करता शहीद थे देश जांबाज जवानों ने आज सलामी पाई। आ घटना ने आज 13 वर्ष पूर्ण थे। 26 जुलाई 1999 रोज भारतीय सेना ना जांबाजों टाइगर हिल ने बचाई देश की रक्षा माटे कई पण करी छूटवानो इतिहास कायम कर्यो, जेने कारगिल दिवस तरीके उजवामां आवे छे। आज श्रद्धांजलि के लिए हम हमारे कारगिल शहीद, कारगिल विजय दिवस दिन का तौर पर जिन शहीदों ने आज हमारे लिए जान दी, करके हमारा आज का सुरक्षित रखा, उन्होंने 99 में जान दी, उनके लिए यादगारी के लिए आज भी स्पेशल डे है। और उन शहीदों, उन जवानों के लिए जो 1338 जवान जख्मी हुए हैं, वो अभी भी उन लोग के लिए ये स्पेशल डे, ये किसी पर्व से कम नहीं है। और ये दिवाली जैसे हमारे लिए ये दिन बहुत बड़ा है, जिन्होंने हमारे देश के लिए, हम देश भाई की रक्षा के लिए, उन्होंने प्राण आहुति दिए, उनके लिए थोड़ा सा टाइम देना है। इसी सिलसिला में आज हमने ये थोड़ा सा प्रोग्राम रखा है। और हम, मैं चाहता हूँ, विनती करता हूँ, सबसे अपील करता हूँ, एज ए सिटीजन, कोई पॉलिटिकल लोगों कोई वो नहीं है, जो सब आकर के आज शाम को 8 बजे जो दो दीवार और दो गेंडा फूल का साथ आके हर नागरिक उनको याद करें, क्योंकि हम इतना बिजी रहते हैं हम लोग, या उनको किसी के पास कोई टाइम नहीं रहता है। मैं विनती करता हूँ, सबसे अपील करता हूँ कि आज का दिन 2 मिनट के लिए ध्यान करके। आपको ऐसा नहीं लगता कि जब शहीद दिन होता तभी ये लोग याद करते, ऐसे तो आप करते नहीं? ऐसे लगता है, ऐसे है, आप लोग को पता है, लेकिन हर जगह पे क्योंकि ये लोग ने देश के लिए कुर्बानी दिया, तो हर रोज़ उसको याद करना चाहिए ना। हर रोज़ तो मुश्किल नहीं होता, क्योंकि आज हम हमारा खुद ही हम नहीं कर, फिर भी एक दिन साल में करना चाहिए। मतलब दिख ही रहे हैं, थोड़ा सा मैनेजमेंट की ये हम करना पड़े, फिर भी हम आगे के लिए कोशिश करेंगे और अच्छे से आप लोग को करें। कभी पीछे सत्य होते हैं, आज के जरूर याद करना चाहिए। उन्होंने जो सेक्रीफाइस किया है, महान बलिदान दिया है, उनको कभी भूलना नहीं चाहिए। आज शहेरना शाहीबाग विस्तारमां आवेला कारगिल शहीद स्मारक खाते भारतीय जनता पार्टीना डिफेन्स सेलना कर्नल ललित कुमार बोरा, जनरल सेक्रेटरी सियाराम शर्मा तथा अन्य पदाधिकारीओए वीर शहीदोने श्रद्धांजलि अर्पण करी हती। आ श्रद्धांजलि कार्यक्रममां दून इंटरनेशनल स्कूलना विद्यार्थीओ पण हाजर रह्या हता। આજે ભ્રષ્ટાચાર વિરોધી અન્ના આંદોલનનો બીજો દિવસ છે, પરંતુ આ આંદોલનમાં લોકજુવાળ ઓછો જોવા મળી રહ્યો છે, પરંતુ બીજા દિવસે લોકોની પાકી હાજરી બાદ આજે અન્નાના મેદાનમાં રામદેવ જોવા ના મળ્યા,
जंतर मंदर पर फरक्या पण नथी। आज मैदान पर समग्र देशे एक लोक जुवाड़ देख्यो हतो, परंतु टीम अन्ना अने बाबा रामदेव ना संयुक्त आंदोलन में आज बीजा दिवसे पण लोकोनी पाखी हाजरी आ आंदोलन की विश्वसनीयता पर सवाल उभा करी रही छे। एवामां अरविंद केजरीवाल ने बुंदल शहर की निचली कोर्टे हाजर रहेवा फरमान कर्युं हतुं। उल्लेखनीय छे कि केजरीवाले सांसदों पर भ्रष्टाचार आरोप लगवाया छे, परंतु सौथी मोटो प्रश्न ए थाय छे कि हवे शा माटे टीम अन्ना ना आंदोलन ने लई लोकोमां उत्साह ओगळी रह्यो छे। राज्यना आर्थिक पाटनगर समा अमदावाद ने आजथी चार वर्ष पहला दुश्मनों द्वारा गमरोळवानो प्रयास करायो। चार वर्ष पहला आजना दिवसे समी सांजे रोजना समीकरणों बदलाता नजरे पड़ा। एक पछी एक विस्तारों में बॉम्ब ब्लास्ट शुरू थया अने अनेक लोकोए पोताना जीव गुमाव्या। आजे फरी एक वार एमनी याद ताजी थई गई छे। जो के सतत परिश्रम अने दुखोने भूलीने आगळ वधवानी हाम राखता अमदावादीओए आ बधुं भूलीने सतत आगळ वधवामां ज मान्या छे। आ चार वर्षना गाळामां तमाम क्षेत्रे घणुं परिवर्तन जोवा मळी रह्युं छे। सुरक्षा व्यवस्था पण मजबूत बनावी देवाई छे। 26 जुलाई 2008 ની એ સાંજ અમદાવાદ માથે કાળ બનીને ત્રાટકી હોસ્પિટલોને પણ ટાર્ગેટ બનાવી હતી, પરંતુ ચાર વર્ષના ગાળામાં પોલીસ તંત્રમાં અનેક ફેરફારો કરાયા છે, પરંતુ હજી પણ ક્યાંક ઉણપ જણાઈ રહી છે। આજે આ વર્ષને ચાર વર્ષ પૂરા થઈને 26 સાત 2008 આ બોમ્બ બ્લાસ્ટ થયા હતા। જે કોઈ બી આરોપી પકડાયા હોય એમાં સખતમાં સખત સજા થવી જોઈએ, દાખલો બેઠાડવો જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં પૂરી દુનિયામાં આવું ક્યાંય ના બને। હિન્દુસ્તાન કે ગુજરાતની વાત નહીં, પણ પૂરી દુનિયામાં આવું ક્યાંય ના બને એવો દાખલો સરકારે કરવું જોઈએ, તેમજ સમસ્ત દુનિયાના જે કંઈ બી રાજ્યો છે, જે કંઈ બી દેશ છે, એ લોકોએ ભેગા થઈને આતંકવાદની વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ એવું માનું છું। આતંકવાદને રોકવા રાજ્ય સંપૂર્ણ સજ્જ છે, પરંતુ સાવધાની એ ખૂબ જ જરૂરી છે। જો કે અમદાવાદના રાયપુર ચકલા ખાતે બોમ્બ બ્લાસ્ટમાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ભાજપી આગેવાનો મયુર દવે, ખાડિયાના ધારાસભ્ય ભૂષણ ભટ્ટ સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા। આજે ચાર વર્ષ પૂરા થયા બોમ્બ બ્લાસ્ટને, આ સ્થળ ઉપર 5 લોકો શહીદ થયા હતા અને 12 થી વધુ લોકો ઘવાયેલા। પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે, હું અને મારા પક્ષ વતી શ્રદ્ધાંજલિ આપું છું। તો આતંકવાદીઓના કાળા કારનામાનો ભોગ બનેલા જગદીશભાઈના પત્ની હસુમતીબેન કડિયાને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી। તો સાથે જ આ માનવકાંડ પાછળ જવાબદાર ષડયંત્રકારીઓને હજી પણ કેટલાક બહાર ફરી રહ્યા છે તેમને પકડી પાડવા કાર્યવાહી થાય તેવી પણ પરિવારજનો માંગ કરી રહ્યા છે। તો બુધવારે ગુજરાત હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો, જેનાથી સીએનજીથી ચાલતા વાહન ચાલકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે। અમદાવાદને પણ દિલ્હી અને મુંબઈની જેમ સસ્તા વ્યાજબી ભાવે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ સીએનજી ફાળવવાનો હુકમ ગુજરાત હાઈકોર્ટે કર્યો છે, જેનાથી સૌથી મોટી રાહત રિક્ષા ચાલકોને જોવા મળી રહી છે। પરંતુ પ્રશ્ન એ થાય છે કે શું છાસવારે સીએનજીના ભાવ વધારાને લઈને આંદોલન કરી રહેલા રિક્ષા ચાલકો સીએનજીના ભાવો ઘટતા રિક્ષાના ભાડામાં ઘટાડો કરશે? આજે અમારો હાઈકોર્ટમાં એપીએમસી કોટામાં ગેસ મળ્યો ગુજરાત રાજ્યને, એ કેસ આજે અમારો ચાલી ગયો છે અને એમાં અમને સફળતા મળી છે। ગુજરાત રાજ્યના 18 લાખ રિક્ષા ચાલકો આજે ખુશીનો માહોલ આવ્યો છે, અમારા માટે દિવાળી કહેવાય અમારા માટે એક, તો આજે અમે આ ખુશીનો માહોલ અમે પેડા વેચીને આનો આનંદ અનુભવીએ છીએ। હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ભાસ્કર ભટ્ટાચાર્ય અને જસ્ટિસ જે બી પારડીવાલાની ખંડપીઠે કેન્દ્ર સરકારને તત્કાલ અસરથી હુકમનું પાલન કરવા ઠેરવતા જણાવ્યું હતું કે સીએનજીનો વપરાશ કરતા શહેરના નાગરિકોને રાહત મળવી જોઈએ। તો બીજી બાજુ ઉદ્યોગ મંત્રી સૌરભ પટેલે પણ જણાવ્યું, જો કેન્દ્ર એપીએમ ધોરણે ગેસ આપે તો ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી ₹10 ઘટાડો કરવા તૈયાર છે। હાઈકોર્ટે જાહેરહિતની અરજીની સુનાવણીમાં આવકમ કર્યો છે, સાથે જ ગેસના બાટલાના ભાવોમાં ₹10.18 ઘટાડો થતાં જ ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર બની ગયા છે। કોંગ્રેસના માલધારી સેલ દ્વારા બુધવારે રેલી યોજવામાં આવી હતી। છેલ્લા ઘણા સમયથી બાપુનગર અને નરોડા વિસ્તારમાં રહેતા માલધારી સમાજને લક્ષ્ય બનાવી તેમના વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવાની ગુનાઓની માહિતી મંગાવી હતી અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગેરકાયદેસર, ગેરબંધારણીય રીતે અને બદઇરાદાથી કાર્યવાહી કરીને માલધારી સમાજને હેરાન કરવામાં આવી રહ્યો છે। કોંગ્રેસ માલધારી સેલના પ્રમુખ વીપી રબારી અને પક્ષના આગેવાનો પોલીસ કમિશનર સાઇકિયાને આવેદનપત્ર આપ્યું હતું। અધિક પોલીસ કમિશનર સેક્રેટરીએ એક સમાજ માલધારી સમાજ ભાગ એટલે રબારી ભરવાડને લક્ષ્યમાં રાખીને એમણે એવો ગુનાઓની માહિતી મંગાવીને એ એક જ સમાજ સામે અટકાયતી પગલાં લેવાનું ગેરબંધારણી અને ગેરકાનૂની કામ કર્યું છે, જે લોકશાહી વિરુદ્ધ છે, સ્વતંત્રતાની વિરુદ્ધ છે,
એટલું જ નહીં, એમણે જૂના ગુનાઓ અકસ્માતના ગુનાઓ એમાં પણ અટકાયતી પગલાં લેવડાવ્યા છે. એટલે આ કોઈ દબાણથી કર્યું છે કે એમણે પોતે કોઈ સમાજને દબાવવા કર્યું છે. જ્યારે આગામી ચૂંટણી આવી રહી છે ત્યારે કોઈ વ્યક્તિગત રીતે નહીં પણ આખા સમાજને દબાવવાનો પ્રયત્ન છે. અને અમે ન્યાયિક માગણી કરીએ છીએ કે એની તપાસ થાય અને પોલીસ કમિશનર અમને એનો જવાબ આપે. આ અંગે પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે વ્યાજખોરીની પ્રવૃત્તિને ડામવા સખત કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં કેટલીક ગેરસમજના કારણે આવું બનવા પામ્યું છે. આમ છતાં જો કોઈ કસૂરવાર હશે તો તેની સામે કાર્યવાહી કરાશે તેવી પણ ખાતરી આપી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં છાત્ર સંમેલન યોજાયું. અહીં 650 થી પણ વધારે વિદ્યાર્થીઓને નગર પરિષદની ઘોષણા કરવા માટે બોલાવાયા હતા. છાત્ર સંમેલનમાં મહાનગરની કારોબારીની તથા વિદ્યાર્થી કેમ્પસ પરિષદની કારોબારીની ઘોષણા કરવામાં આવી. ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે છાત્ર સંમેલન તરીકે ઘોષણા કરવામાં આવી અને નગર પરિષદના કાર્યક્રમમાં બધાને છાત્રોને બોલાવવામાં આવે છે. વિદ્યાર્થી પરિષદને દર વખતે આવા સંમેલનો થતા હોય છે, પરંતુ આ વખતે વિદ્યાર્થી પરિષદની મહાનગરની કારોબારી જે મહાનગરની અંદર કામ કરવાની છે એ કારોબારીની અહીંયા ઘોષણા થવાની છે. આ ઉપરાંત જે કેમ્પસની અંદર જે વિદ્યાર્થી પરિષદની અલગ અલગ કારોબારી હોય છે એ દરેક કારોબારીનાની પણ અહીંયા ઘોષણા થવાની છે. એ નાતે આજે એક જાહેર સંમેલન તરીકે આ બોલાવવામાં આવ્યું છે, જેમાં પૂરા અમદાવાદ શહેરમાં અને કેમ્પસોમાંથી લગભગ 650 થી પણ વધારે વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને આ કાર્યક્રમમાં એક ખૂબ સફળતાથી થઈ રહ્યો છે. અહીંયા આજરોજ નવા કાર્યકારી અધ્યક્ષ અને મંત્રીની પણ ઘોષણા થવાની છે. એની જોડે જે કાર્યકારી કારોબારી રહેવાની છે, સમિતિ રહેવાની છે, પૂરા વર્ષ દરમિયાન એની પણ ઘોષણા થવાની છે. અને સાથે જ કાર્યકારી અધ્યક્ષ અને મંત્રીની પણ જાહેરાત કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ તો થયા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.